સમાચારોથી શરૂઆત કરીશું. સીધા જઈશું લોકસભામાં કે જ્યાં હાલમાં ત્રિપલ તલાક બિલ રજૂ કરવામાં આવી રહ્યું છે. લોકસભામાં ત્રિપલ તલાક બિલ રજૂ કરવામાં આવ્યું છે. શશી થરૂરજી, ચલીએ શશી થરૂરજી, માન્ય સદસ્ય ગણ આપકો બુલા રહે હૈ. હી હેઝ બેગ લીવ ટુ ઇન્ટ્રોડ્યુસ. વો અનુમતિ માંગ રહે થે કેવલ. આઈ રિગ્રેટ ટુ સ્ટેટ ધેટ આઈ રાઇઝ ટુ ઓપોઝ ધ ઇન્ટ્રોડક્શન of the Muslim Women Protection of Rights on Marriage Bill 2019. I am not defending triple talaq, but I am opposing the text and draft and thrust of this bill. This bill conflates civil law and criminal law by criminalizing the act of triple talaq, which is an irregular form of divorce already null and void in our country post the decision of the Supreme Court in Shaira Banu versus Union of India. If the purpose of the bill is to address the subsequent acts related to triple talaq, the question before us is simple. Is the action of abandoning or deserting a wife and family without responsibility the criminal act, or is the form of desertion, namely doing it by uttering talaq? Aap jab bill pe debate ho, jo detail bolo, NK Prem Chandra. I have to give my reasons for opposing, sir. I'm giving you three reasons for opposing the bill. So the question is, because sir, abandoning or deserting wives and dependents is not unique to the Muslim community, why not make a law which universally criminalizes the abandonment of family and dependents without taking responsibility, instead of just focusing on one community? By आप जब डिबेट हो जब पूरी बात के ना. नो सर, लेट मी एक्सप्लेन सर. आप डिबेट हो जब पूरी बात के ना. नॉट अ डिबेट, इट्स द रीजंस फॉर अपोजिंग इंट्रोडक्शन. हां तो रीजन आप रीजन बता दीजिए. शो संक्षिप्त सर. बाय फोर बाय फ्रेमिंग. नहीं ऐसा नहीं है माननीय सदस्य. सर अंदर सर सर ऑनरेबल स्पीकर सर, यू हैव विटनेस मेनी सच डिबेट. You have witnessed many such debates. Opposing introduction takes a few minutes, but not very many. Yes, yes. By framing a law specifically criminalizing only Muslim husbands for a void act, an act already declared void by the Supreme Court like triple talaq, without having a universally applicable law for the act of desertion, the bill is a textbook example, as the law minister well knows, of what is called a class legislation, which is pointed at one community or class, and that violates Article 15 and 14 of the Constitution. That's my first objection. Second, the bill does nothing to improve the status of Muslim women who suffer from numerous other difficulties, including the right to unilateral divorce by their husbands, being coerced to engage in nikah halala and so on. Therefore, this bill cannot claim the benefit of the exception under Article 15(3) or special provisions. Instead of protecting Muslim women, all this bill does is it punishes Muslim men. N.K. Premchandan. Now, finally, the bill also doesn't have any procedural safeguards and can be easily misused, thereby violating a person's rights under Article 21. I would N.K. therefore Premchandan. Ask that instead of introducing the bill, he refer it to a standing committee, Your Honourable Speaker. Thank you very much, Mr. Speaker, sir, for giving me this opportunity to oppose this bill. I am opposing the introduction of the bill under Rule 72(2) of the Rules of Procedure and Conduct of Business in Lok Sabha. Speaker sir, I may be allowed to substantiate the grounds which has already been explained by my learned friend Shashi Tharoorji. I am opposing the introduction of the bill on three grounds. Madam, appointed baat ke de virodh karne ka. Aur have jo issue tamam samacharo sankshipt ma. ગુજરાતમાં મોટા પાયે અધિકારીઓની બદલીની શક્યતાઓ છે. રાજ્યના 18-20 કલેક્ટરો 20 ડીડીઓની થઈ શકે છે બદલી, તો જુલાઈમાં આઈપીએસ અધિકારીઓની બદલીની શક્યતા. નવ વર્ષ બાદ સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખ પદ માટે આગામી 23 જૂને યોજાશે ચૂંટણી. વર્તમાન પ્રમુખ સમીર શાહે ચૂંટણીના થોડા દિવસ પહેલા અચાનક જ પરત ખેંચ્યું ફોર્મ. અમરેલી અને ગોંડલના મિલર વચ્ચે ચૂંટણી યોજાશે. ન્યૂઝ 18 ગુજરાતી સાથેની વાતમાં વનમંત્રી ગણપત વસાવાએ કહ્યું, સરકારના પ્રયત્નોથી ગીરમાં સિંહની સંખ્યામાં થયો વધારો. સિંહોના સંરક્ષણ માટે 150 કર્મચારીઓ સાથે શેત્રુંજી ખાતે શરૂ કરાશે નવું ડિવિઝન, તો દેશમાં પહેલીવાર સિંહ માટે બનશે અતિ આધુનિક હોસ્પિટલ. અમદાવાદને સ્લમ ફ્રી બનાવવા સરકારે તેજ કરી કવાયત. 12:30 વાગે મુખ્યમંત્રીના બંગલે મળનારી બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર વિજય નહેરા સ્લમ આરોગ્ય એરિયા વિષયક પ્લાન કરશે રજૂ. બેઠકમાં અગ્રસચિવ અને મહેસૂલ સચિવ પણ રહેશે હાજર.
राज्य सरकार 144 टापूना विकास माटे हवे ऑथोरिटी की करशे रचना। सरकारे 2015 में गुजरात आइलैंड डेवलपमेंट ऑथोरिटी की रचना करवानी करी हती जाहरात, परंतु कोई पगला न लेवाता नीति आयोगे मददरीय आवेला 26 सहित 144 टापू में पहला 7 टापूओं डेवलप करवानी कामगीरी शुरू कराशे। સુરતની સાવલી સ્કૂલના વાલીઓએ સતત પાંચમા દિવસે નોંધાવ્યો વિરોધ, ફી વધારા મુદ્દે વિરોધ કરી રહેલા વાલીઓએ આંદોલન ઉગ્ર બનાવવાની ઉચ્ચારી ચીમકી। ગત રાત્રે 5 કરતા વધુ સ્કૂલના સંચાલકો વચ્ચે મળી હતી મીટિંગ। સુરતની આશાદીપ સ્કૂલમાં વાલીઓએ ફી વિરોધને લઈને અનોખો વિરોધ, સ્કૂલ કેમ્પસમાં વાલીઓએ સિક્કા અને નોટ ફેંકી નોંધાવ્યો વિરોધ। જોકે સ્કૂલ સંચાલકે વધારેલી ફીમાં 50% કર્યો ઘટાડો, જ્યાં પરંતુ વધારેલી ફી પાછી લેવામાં આવે તેવી વાલીઓની માંગ। મોરબીમાં સોશિયલ મીડિયામાં સ્કૂલ વેનમાં ભયજનક રીતે બેસાડેલા વિદ્યાર્થીનો વિડિયો થયો વાયરલ। વિડિયો મોરબી જિલ્લાના હળવદનો હોવાનું જાણવા મળ્યું। સ્કૂલ વેન પાછળ લટકતા વિદ્યાર્થીઓને રાખવામાં આવતા હોવાનું સ્પષ્ટ દેખાય છે। આરટીયુની કામગીરી સામે ઉઠી છે શંકાની સોય। અમદાવાદના સ્કૂલ વાહન એસોસિએશને સમિટી પોતાની હડતાલ, સરકાર સાથેની બેઠકમાં સારો એવો પ્રતિસાદ મળતા સ્કૂલ વેન ચાલક અને રિક્ષા ચાલકોએ આ હડતાલ સમેટવાનો લીધો નિર્ણય। સરકારે સ્કૂલ વેન ચાલકોની શરતોને ધ્યાનમાં રાખી તેમને રજીસ્ટ્રેશન સહિતના મુદ્દે એક મહિનાની મુદત વધારી આપી। ફીવધારા મામલે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટીચર્સ એજ્યુકેશનમાં વિદ્યાર્થીઓની હડતાલ યથાવત, ત્રણેક વિદ્યાર્થીઓની તબિયત લથડતા જરૂર સારવાર આપવામાં આવી, હોસ્ટેલમાં મહિલા સુરક્ષાકર્મીઓ પૂરતા પ્રમાણમાં નહીં હોવાનો વિદ્યાર્થીનીઓનો આક્ષેપ। અમદાવાદના ગીતા મંદિર બસ સ્પોટ પર એરપોર્ટ જેવી સુવિધાના દાવાની ખુલ્લી પોલ, દિવ્યાંગો સહિત અનેક મુસાફરોને પ્લેટફોર્મ સુધી પહોંચાડવામાં પડી રહી છે તકલીફ। પ્રવાસીઓને બસ સ્પોટના ટર્મિનલ સુધી પિકઅપ અને ડ્રોપ માટે બનાવાયેલા વ્હીકલ વેના બદલે એન્ટ્રી ગેટ પર જ મુસાફરોને ઉતારી દેવાતા મુશ્કેલી ઉઠી છે। કચ્છમાં ઘાસચારાની તીવ્ર તંગી સર્જાતા સરકારની વિતરણ વ્યવસ્થા પણ ખોરવાઈ છે। પશુપાલકોને 5 દિવસના બદલે મહિને 1 ગાંસડી પણ મળતી ન હોવાનું સામે, ત્યારે નિરોણા ઘાસ ડેપોમાં મહિનાથી ઘાસનું તણખલું પણ નથી આવ્યું। ચૂંટણી અને વાવાઝોડા વચ્ચે અછતની સમસ્યા સર્જાઈ છે। જૂનાગઢ જિલ્લામાં કેસર કેરીની સીઝન હવે અંતિમ ચરણમાં, વરસાદ થઈ જતા મોટાભાગના લોકોએ કેરી આરોગવાનું કર્યું બંધ। જૂનાગઢ યાર્ડમાં કેરીની આવક ઘટી, 3,000 બોક્સ ગઈ, કેરીના ભાવ પહોંચ્યા 150-400 રૂપિયા। તાલાલા યાર્ડમાં કેસર કેરીની સીઝન પૂર્ણ, આખી સીઝન દરમિયાન 7.75 લાખ બોક્સ વેચાયા। કેરીના બોક્સના ભાવ ગત વર્ષ કરતા વધારે મળતા ખેડૂતોમાં ખુશી છે। આ વર્ષે 10 કિલોના બોક્સનો ભાવ રહ્યો 345 રૂપિયા, ગત વર્ષ કરતા 40 રૂપિયાનો મળ્યો વધારો। એસટી વિભાગે 1 જૂનથી પ્રીમિયમ બસ સર્વિસના કંડક્ટરમાં ઘટાડો કરતા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો। કર્મચારી યુનિયને વિરોધ સાથે એમડીને કરી રજૂઆત, આવક ઘટવાની સાથોસાથ અકસ્માતો વધવાની ભીતિ। 2 મહિના સુધી જીએસટી ભર્યો નહીં હોય તેવા ઈ વે બિલ હવે જનરેટ નહીં થાય। જીએસટીનો આ નિયમ આજથી થશે લાગુ। ઈ વે બિલ જનરેટ નહીં કરી શકવાથી વેપારી ખરીદ વેચાણના વ્યવહાર નહીં કરી શકે, તો ટેક્સ અને પેનલ્ટીની રકમ ભર્યા બાદ જ બિલ વગરનો ટ્રેક છોડવામાં આવશે। પ્રોફેશનલ નર્સિંગ એન્ડ એલાઇડ મેડિકલ એજ્યુકેશનલ કોર્સિસે પેરામેડિકલ કોર્સમાં પ્રવેશ માટેનો કાર્યક્રમ કર્યો જાહેર। ઓનલાઈન રજીસ્ટ્રેશન અને પિન ખરીદીનો 24 જૂનથી થશે પ્રારંભ। 497 કોલેજોની 21,065 સીટ વિદ્યાર્થીઓ માટે ખાલી। વિદ્યાર્થીઓ માટે લેવાયો મહત્વનો નિર્ણય, હવે ખાસ સંજોગોમાં વિદ્યાર્થીઓ બદલી શકશે પરીક્ષા કેન્દ્ર। ગાંધીનગરમાં યોજાયેલી માધ્યમિક શિક્ષણ બોર્ડની બેઠકમાં કરાયો નિર્ણય, પરીક્ષા કેન્દ્રનું વાતાવરણ યોગ્ય ન હોય તેવા સંજોગોમાં અન્ય કેન્દ્ર પરથી વિદ્યાર્થીઓ આપી શકશે પરીક્ષા। 14મીથી ભાવનગર ઉધમપુર ટ્રેન કાલુપુર રેલવે સ્ટેશન પર નહીં જાય, સાપ્તાહિક ટ્રેનને બદલવા રૂટ પર દોડાવવાનો રેલવેનો નિર્ણય। ઉધમપુરથી ભાવનગર આવવામાં 1.5 કલાકનો સમય બચશે। આ ટ્રેન ભાવનગરથી ઉપડી અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનના બદલે વિરમગામ, આંબલી રોડ, ગાંધીનગર, મહેસાણા, પાલનપુર થઈ ઉધમપુર જશે। અમદાવાદ એરપોર્ટમાં છેલ્લા 5 વર્ષમાં બર્ડ એનિમલ હિટની 334 ઘટના નોંધાઈ। ચોમાસા દરમિયાન વિમાન સાથે પક્ષી ટકરાવવાની ઘટના વધુ બને છે। વાંદરાની ઘૂસણખોરી અટકાવવા માટે રનવેની દિવાલને ઇલેક્ટ્રિક ફેન્સિંગથી સજ્જ કરાશે। રાજકોટમાં જાહેર રસ્તા પર 2 વકીલો વચ્ચે થઈ માથાકૂટ, જૂના બંદૂકનો ખાર રાખીને બંને વકીલો એકબીજાને હોકી વડે માર્યો માર। બનાસકાંઠાના લાખણીમાં 1 જ પરિવારની 4 હત્યાને મામલે આવ્યો છે નવો વળાંક। આર્થિક સંકળામણમાં પરિવારના મોભીએ જ પત્ની અને 2 સંતાનોની કરી હત્યા, જ્યાં નાણાં વ્યાજે લીધા બાદ આર્થિક સંકળામણ વધી હોવાનો પ્રાથમિક તપાસમાં થયો છે ખુલાસો। સુરતના કડોદરા જીઆઈડીસીમાં ફરજ બજાવતા 4 પોલીસકર્મીઓ પર યુવકને માર મારવાનો આરોપ, ગત મોડી રાત્રે ઘરે જઈ રહેલા યુવાનને 4 પોલીસકર્મીઓ માર મારતા યુવાનની આંખમાં પહોંચી ઈજા, ઓપરેશન કરી કાઢવી પડી યુવાનની આંખ। છોટાઉદેપુરના સંખેડામાં ઓવરલોડ રેતી ભરેલી ટ્રકે છકડા રક્ષાને મારી ટક્કર, અકસ્માત થતા વિફરેલા ગ્રામજનોએ 50થી વધુ ટ્રકો રોકી કર્યા ચક્કાજામ।
અરવલ્લીના મોડાસા પાસે દૂધ ભરેલી ટેન્કરે બાઇકને મારી ટક્કર, જ્યાં બે બાઇક પંગોળાતા એક યુવાનનું ઘટનાસ્થળ પર મોત. એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. પોલીસે હાથ ધરી છે આ અંગે તપાસ. કચ્છના રાપરના ગેડી ગામની સીમમાં મોરની હત્યા કરાયેલ મૃતદેહ મળી આવ્યો છે. મોરની હત્યા શિકાર માટે થઈ હોવાનું અનુમાન છે. વન વિભાગ અને પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ગીર સોમનાથના ગોમતી માતા બીચના દરિયા કિનારેથી આધેડનો મૃતદેહ મળી આવ્યો છે. આધેડ દીવના વાણકબારા વિસ્તારનો રહેવાસી છે. પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના સાબરમતી સેન્ટ્રલ જેલમાં હત્યાના ગુનાના કાચા કામના આરોપીએ કર્યો આપઘાત. માનસિક બીમાર પ્રકાશ નામના આરોપીએ કેન્ટીન માટે ચાલતી ગાડી નીચે આવીને આપઘાત કરી લીધો. બોટાદના જાડીના ઉપસરપંચની હત્યા મામલે સરકાર અને પરિવારજનો વચ્ચે યોજાઈ બેઠક. સરકારે પરિવારજનોની તમામ 6 માંગો સ્વીકારતા પરિવારજનોએ પણ કર્યો મૃતદેહનો સ્વીકાર. 2 કલાક ચાલેલી બેઠકમાં સેક્ટર 2ના જીસીપી ડીસીપી રહ્યા હાજર. ઉપસરપંચની હત્યા કેસમાં પોલીસે અત્યાર સુધી કરી છે 8 આરોપીઓની ધરપકડ. આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવા હાથ ધરાશે તજવીજ. અલ્પેશ ઠાકોરે ઉપસરપંચ મંજીભાઈ સોલંકીની હત્યા મામલે કહ્યું કે આવા બનાવોને રોકવા માટે સરકાર, રાજકીય પાર્ટી, સામાજિક સંગઠનો તમામે આવવું પડશે આગળ. ગામડાઓને વંચિત સમાજોને રાજકીય પ્રતિનિધિત્વ આપવું જરૂરી. અમરેલીના ખાંભામાં આવી ચડ્યો મસમોટો મગર. ખાંભાના પુલ પર મોડી રાત્રે આવી ચડ્યો મગર. નદીઓમાં મૂકી મગર ખાંભાના એપીએમસી નજીક આવી ચડતા વેપારીઓમાં ભયની સ્થિતિ જોવા મળી. જોકે વન વિભાગે તેને મોંઘનેશ ડેમ ખસેડ્યો હતો. દાહોદની સરકારી હોસ્પિટલમાં ઓક્સિજન બોટલ ફાટવાની અફવાથી દર્દીઓની સગાઓમાં મચી ગઈ ભાગદોડ. દર્દીને લઈને જતી વખતે લીકેજ થયો ઓક્સિજન, જેના કારણે ફેલાઈ અફવા. સમગ્ર ભાગદોડની ઘટના સીસીટીવીમાં થઈ ગઈ. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 4 દિવસમાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં આગામી 4 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો આગામી 25મી જૂને ભારે વરસાદ પડવાની સંભાવના. આસામથી ટ્રેનમાં 70 કલાકનો પ્રવાસ કરી 4 હાથી જગન્નાથજીની રથયાત્રામાં જોડાશે. અસહ્ય ગરમી હાથીઓની માફક આવશે કે નહીં તે એક ચિંતાનો વિષય છે. રેલવેમાં ખાવા પીવા સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથે અમદાવાદમાં હાથી માટે એરકન્ડિશનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. વિશ્વભરમાં કરાઈ 5મા યોગ દિવસની ઉજવણી. વડાપ્રધાન મોદીએ રાંચીના ધ્રુવા સ્થિત પ્રભાત ધારા મેદાનમાં 40,000 લોકો સાથે કર્યા યોગ. કહ્યું યોગ અનુશાસન અને સમર્પણ છે, તેનું જીવનભર કરવું જોઈએ પાલન. યોગ કર્યા બાદ પીએમ મોદીએ ઝીલ્યું લોકોનું અભિવાદન. રાંચીના પ્રભાત તારા મેદાનમાં હાજર લોકો સાથે વડાપ્રધાન કરી મુલાકાત. તો કેટલાક લોકોએ મોદી સાથે પડાવી સેલ્ફી. ગૃહમંત્રી અમિત શાહે ટ્વીટ કરી દેશવાસીઓને પાઠવી યોગ દિવસની શુભકામના. કહ્યું વિશ્વભરમાં યોગ દિવસની ઉજવણી આપણા માટે ગર્વ સમાન. વડાપ્રધાન મોદીના પ્રયાસો સફળ થઈ રહ્યા છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર વિશ્વભરમાં યોગાભ્યાસ કરનારા તમામ લોકોને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે પાઠવી શુભકામનાઓ. ટ્વીટમાં જણાવ્યું કે યોગ સંપૂર્ણ માનવતાને ભારતની તરફથી ઉપહાર છે. સ્વસ્થ જીવન તથા મન અને શરીરની વચ્ચેની સંતુલનની કુંજી છે. આંતરરાષ્ટ્રીય યોગ દિન નિમિત્તે મસૂરીમાં યોગનું આયોજન કરવામાં આવ્યું. આઈટીબીપી આજે સવારે સેના અધિકારીઓને પોતાના પરિવાર સાથે યોગ કર્યા. મોટી સંખ્યામાં લોકો રહ્યા હાજર. રાજસ્થાનના જેસલમેરમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ રણમાં કર્યા યોગ. જેસલમેરની એક યોગ સંસ્થાએ રણમાં યોગનું કર્યું હતું આયોજન. જમ્મુમાં બીએસએફના જવાનો સાથે શ્વાને પણ કર્યા યોગા. છેલ્લા 6 મહિનાથી શ્વાનને અપાઈ રહી હતી યોગની વિશેષ ટ્રેનિંગ. સીએમ રૂપાણી અને રાજ્યપાલ ઓપી કોહલીની હાજરીમાં અમદાવાદ સરદાર પટેલ સ્ટેડિયમમાં 5મા વિશ્વ યોગ દિવસની કરાઈ ઉજવણી. મુખ્યમંત્રી રૂપાણીએ યોગ દિવસે યોગના પ્રચાર અને પ્રસાર માટે રાજ્ય યોગ બોર્ડની રચના કરવાની કરી જાહેરાત. 50થી પણ વધુ બાળકોએ અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમમાં કર્યા હતા સ્કેટિંગ. યોગ અદભુત બેલેન્સ સાથે અશક્ય લાગતા યોગની બાળકો વર્ષોથી કરી રહ્યા છે પ્રેક્ટિસ. પતંજલિ સાથે જોડાયેલા કેટલાક લોકોએ અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમમાં બાબા રામદેવનું વેશ ધારણ કરીને યોગ કર્યા. શરીરને સ્વચ્છ અને નિરોગી રાખવાના હેતુથી યોગ કરવામાં આવ્યા. અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમમાં એક બાળકે કર્યો એરિયલ યોગા. દોરડા પર લટકીને બાળકે કરેલા યોગાએ જન્માવ્યું આકર્ષણ. અમદાવાદના સરખેજ રોઝામાં પણ કરાઈ યોગા દિવસની ઉજવણી. મકરવા પ્રાથમિક શાળા અને નહેરુનગર પ્રાથમિક શાળાના બાળકો તેમજ શિક્ષકોએ કર્યા યોગ. મુસ્લિમ સમાજના આગેવાનો અને યુવકો મળી શાળાના કુલ 200 બાળકોએ કર્યા યોગા. નેતાઓએ પોતાના ઘરે યોગા કરી યોગા દિવસની ઉજવણી કરી. છત્તીસગઢના સીએમ ભૂપેશ બઘેલે પોતાના ઘરે યોગા કર્યા. નર્મદામાં અંદાજે 1,145 થી વધુ કેન્દ્રો પર અંદાજે 1.98 લાખથી વધુ લોકોએ યોગ કર્યા. ધાબા ગ્રાઉન્ડ
રાજપીપળામાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરાઈ, જેમાં એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનના અધ્યક્ષ મધુભાઈ શ્રીવાસ્તવ સહિત રાજપીપળાવાસીઓ અને શાળાના વિદ્યાર્થીઓ સહયોગી. નડિયાદના એસઆરટી ગ્રાઉન્ડમાં ઉજવાયો વિશ્વ યોગ દિવસ, જેમાં ખેડા જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા તથા ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક પંકજ દેસાઈ સહિત સ્થાનિક સ્વૈચ્છિક સંસ્થાઓના આગેવાનો પણ જોડાયા. વલસાડના તિથલ દરિયા કિનારે આવેલા સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં વન અને આદિજાતિ મંત્રી રમણલાલ પાટકર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તથા જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના મહાનુભાવો અને શહેરીજનોએ લીધો ભાગ. મહુવાના માર્કેટિંગ યાર્ડમાં ધારાસભ્ય, પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ સહિતના વહીવટી કર્મચારીઓ યોગ કર્યા, તેમજ મહુવાની કોલેજ ગ્રાઉન્ડ પર નગરપાલિકા કોલેજના કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. બગદાણા અને મોટા ખુટવાડાની શાળાઓની અંદર પણ શિક્ષકોએ યોગ કર્યા. તાપીના સોનગઢમાં 800 મીટર ઊંચાઈ પર આવેલા સોનગઢમાં કિલ્લા પર અને ઇકો ટુરિઝમ સેન્ટર એવા પદમ ડુંગરી પર વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવી. હાર્ટ કેરની સ્કીમ પર ઉજવણી કરવામાં આવી. સામાજિક ન્યાયના મંત્રીના અધ્યક્ષતામાં જિલ્લાભરની અંદર અલગ અલગ સ્થળો પર 2 લાખથી વધુ લોકો યોગમાં જોડાયા. વિશ્વ યોગ દિવસ નિમિત્તે દ્વારકામાં રાજ્યકક્ષાના મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા રહ્યા ઉપસ્થિત. પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર સ્કૂલના બાળકો સહિત મોટી સંખ્યામાં યુવાઓ, વૃદ્ધો અને મહિલાઓએ લીધો ભાગ, તો અધિકારીઓની સાથોસાથ 3000થી વધુ લોકો એકસાથે કર્યા યોગ. મહેસાણાના જગવિખ્યાત મોઢેરા સૂર્યમંદિર ખાતે કરાઈ યોગ દિવસની ઉજવણી. સૂર્યમંદિરના સાનિધ્યમાં 800થી પણ વધુ વિદ્યાર્થીઓએ કર્યા યોગ. પોરબંદરના પ્રખ્યાત કીર્તિ મંદિરમાં કરાઈ યોગ દિવસની ઉજવણી. જિલ્લા વહીવટીતંત્ર અને વીજે મોઢા કોલેજના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ કર્યા યોગા. દિલ્હીમાં સંસદ બહાર લોકસભા સ્પીકર ઓમ બિરલાએ કર્યો યોગ. આ સાથે લોકસભાના તમામ સાંસદો પણ જોડાયા. તમામે સાથે મળી યોગ દિવસની કરી ઉજવણી. લોકસભા બહાર સાંસદ દર્શના જરદોશ, પૂનમ માડમ, રંજન ભટ્ટ યોગા કરતા જોવા મળ્યા. સાંસદ જયંત સિન્હા, કાયદામંત્રી રવિશંકર પ્રસાદ અને રેલવે મંત્રી પિયુષ ગોયલે કરી યોગ દિવસની ઉજવણી. પિયુષ ગોયલે કહ્યું, પીએમની આ પહેલા લોકો માટે ખૂબ જ લાભદાયી. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, નીતિન ગડકરીએ પણ યોગ કર્યા. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી વસુંધરા રાજે યોગા કરી યોગ દિવસની ઉજવણી કરી. જયપુરના એક મેદાનમાં વસુંધરા રાજ પહોંચ્યા, જ્યાં તેમણે લોકો સાથે યોગા કર્યા. કહ્યું, યોગા માટે જીવનમાં 10 મિનિટ નીકાળવી ખૂબ જરૂરી. 5મા આંતરરાષ્ટ્રીય યોગ ડેની ભાજપના સાંસદ ગૌતમ ગંભીરે ઉજવણી કરી. કહ્યું, યોગા માત્ર સ્વાસ્થ્યને જ નહીં પરંતુ મગજને પણ શાંત રાખે છે. ન માત્ર સ્પોર્ટ્સમેન પરંતુ રોજિંદા જીવનમાં પણ તેની ખૂબ જરૂર. ટેક્સટાઇલ મંત્રી સ્મૃતિ ઇરાનીએ યોગા કરી યોગા દિવસની કરી ઉજવણી. સ્મૃતિ ઇરાની દિલ્હીના એક ગ્રાઉન્ડમાં મહિલા સાથે યોગા કરતી નજરે પડી. તમામ યોગ કરનારાઓને પાઠવી શુભકામના. લોકોને ન માત્ર એક દિવસ પરંતુ રોજિંદા જીવનમાં યોગ કરવા માટે અપીલ કરી. ચીનમાં ભારે વરસાદ છતાં સેંકડો લોકોએ જોડાયા યોગ દિવસની ઉજવણીમાં. ચીનના વુહાન શહેરમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સ્થાનિકોએ કર્યા યોગ. વિદેશીઓએ પણ યોગા ડેની ઉજવણી કરી. દિલ્હીમાં યુએસ એમ્બસીમાં યોગનો કાર્યક્રમ ઉજવાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લીધો ભાગ. દિલ્હીની ફ્રાન્સ એમ્બસીમાં આંતરરાષ્ટ્રીય યોગા ડેની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં એમ્બસીના લોકો યોગા દિવસમાં ભાગ લીધો, તો ફ્રાન્સના એમ્બેસેડર પણ જોડાયા હતા. તરફ આગળ વધી વાત કરીશું અને સમાચારોની. ત્રિપલ તલાક બિલને આજે લોકસભામાં રજૂ કરવામાં આવ્યું છે. 17મી લોકસભાનું ગઠન થયા બાદ મોદી સરકારના કાર્યકાળમાં આ પહેલું બિલ રજૂ કરાયું છે. કેન્દ્રીય કાયદા મંત્રી રવિશંકર પ્રસાદ સંસદમાં ત્રિપલ તલાક બિલ રજૂ કર્યું હતું. ગત ટર્મમાં બિલ લવાયું પરંતુ તે રાજ્યસભામાંથી પસાર નહોતું થયું. હરિયાણાના ગુરુગ્રામમાં ટોલ પ્લાઝા પર મહિલા કર્મચારીને વાહન ચાલકે મારી ટક્કર. ગુરુગ્રામના ખેડકી દૂર ટોલ પ્લાઝા પર મહિલા કર્મચારી સાથે કોઈ બાબતે આનાકાની થતાં વાહન ચાલકે મારી થપ્પડ. તમામ ઘટના સીસીટીવીમાં થઈ કેદ. પી ચિદમ્બરમનો ફોન ચાલુ, હાઈકોર્ટમાં રણક્યો. જોકે પી ચિદમ્બરમે જાહેરમાં જસ્ટિસ સામે માંગી માફી. હાઈકોર્ટે કહ્યું, તમારી ભૂલને પ્રથમ ગણીને જવા દેવામાં આવે છે. બાદમાં પી ચિદમ્બરમનો ફોન સ્વિચ ઓફ કરાયો. બિહારમાં ચમકી તાવને કારણે 146 બાળકોના મોતનો મામલો સુપ્રીમમાં પહોંચ્યો, જ્યાં કોર્ટે આ અંગે દાખલ થયેલી જાહેરહિતની અરજીમાં કેન્દ્ર અને બિહાર સરકારને યોગ્ય પગલાં ભરવા આદેશ કરવા જણાવ્યું. 14 જૂને આ અંગે સુનાવણી કરવાનું નક્કી કરાયું. આ બીમારીના કારણે ભોગ બનનારા બાળકોની સંખ્યામાં થઈ રહ્યો છે સતત વધારો. ચંદીગઢના સેક્ટર 29માં ફરજ દરમિયાન પોલીસ કર્મચારીઓ ઊંઘતા ઝડપાયા. હિમાચલી ભવનની ધર્મશાળામાં ડ્રાઈવર માટે રાખવામાં આવતી જગ્યા પર પોલીસ કર્મીઓ કરી રહ્યા હતા આરામ. કેમેરો જોતા જ મોઢું સંતાડતા નજરે પડ્યા ખાકીધારીઓ, તો કેટલાક બાથરૂમમાં પોતાની કરી લીધા બંધ. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં 33 લોકોના મોત થયા, 37થી વધુ લોકો ઘાયલ થયા. એક ખાનગી બસ 500 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી. બસમાં 50થી વધુ મુસાફરો હતા સવાર. ઘટના બાદ તાત્કાલિક સ્થાનિકો અને તંત્રની ટીમે હાથ ધર્યું રેસ્ક્યુ ઓપરેશન.
કાશ્મીર ઘાટીમાં ફરી થઈ શકે છે આતંકી હુમલો. ગુપ્તચર સંસ્થા આઈડી વિસ્ફોટના આપ્યા છે ઇનપુટ. આતંકી મુસાની હત્યાનો બદલો લેવા હુમલો થઈ શકે છે. હુમલા બાદ ત્રાલ પાસેથી ફરાર થઈ શકે છે આતંકીઓ. અર્ધલશ્કરી દળો પોલીસને એલર્ટ અપાયું. ચીનના પૂર્વીય અને દક્ષિણ વિસ્તારોમાં ભારે વરસાદને કારણે આવેલા પૂરથી તબાહી મચી ગઈ. એક સપ્તાહ અગાઉ આવેલા પૂરના કારણે 61 લોકોના મોત, પરંતુ ફરી પડેલા વરસાદને કારણે માટી ખસી પડતા સડક પર ધસી પડી, જ્યાં માટીની સાથે પડેલા પાણીમાં પાર્ક કાર પણ વહી ગઈ. અમેરિકાના ન્યૂજર્સી રાજ્યમાં ભારે વરસાદને પગલે સર્વત્ર જળબંબાકારના દ્રશ્યો જોવા મળ્યા. તોફાન સાથે થયેલા ધોધમાર વરસાદથી વેસ્ટવિલ્લે શહેરમાં પાણી ભરાયા છે તો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. બીજી તરફ રાહત બચાવ કાર્ય પણ પૂરજોશમાં શરૂ. ઈરાન અને અમેરિકાની વચ્ચે તંગદિલી વધારો થયો છે, જ્યાં ઈરાનની અમેરિકાની લપડાક સરહદમાં ઘૂસેલા જાસૂસી ડ્રોનને તોડી પાડ્યું. પેન્ટાગોને પણ ડ્રોન તોડી પાડવાના ઈરાદાને દાવાને સમર્થન આપ્યું છે. આ ડ્રોનને દક્ષિણ તટીય પ્રાંત હોમઝગાનની અંદર તોડી પાડવામાં આવ્યું હતું. ઈરાને અમેરિકાનું ડ્રોન તોડી પાડતા બંને વચ્ચે યુદ્ધના ભણકારા વાગવાના શરૂ થઈ ગયા. અમેરિકન ડ્રોન તોડી પાડી ઈરાને ખૂબ મોટી ભૂલ કરી હોવાનું ટ્રમ્પે જણાવ્યું. ટ્રમ્પના આ નિવેદન પછી ઓઇલના ભાવમાં 6% ઉછાળો જોવા મળ્યો. તો બીજી તરફ ઈરાન અને અમેરિકા વચ્ચે વધતી જતી તંગદિલી સમયે જે પુતિને ભય વ્યક્ત કર્યો, પુતિને પણ ચેતવણી આપી કે ઈરાન સામે અમેરિકાનો બળપ્રયોગ ઘાતક સાબિત થશે. ચૂંટણી પ્રચાર શરૂ કર્યાના 24 કલાકમાં ટ્રમ્પે ભેગા કર્યા 172 કરોડ રૂપિયા. ડેમોક્રેટ્સને પણ પાછળ છોડ્યા. ટ્રમ્પ પ્રશાસને ભેગી કરવામાં આવેલી રકમનો સોર્સ હજી નથી કર્યો જાહેર. ડોનાલ્ડ ટ્રમ્પે ફ્લોરિડાથી શરૂ કર્યું ચૂંટણી પ્રચાર અભિયાન. ચીની સમર્થક હોંગકોંગ સરકારે ચીનને આરોપીને પ્રત્યાર્પણને લગતું બિલ પસાર કર્યું, જેના વિરોધમાં હોંગકોંગમાં લાખો લોકો રસ્તા પર ઉતરી આવ્યા, જેથી બિલ પરત ખેંચવાનું નક્કી થયું. પરંતુ સરકારે બેધારી નીતિ રાખી હોવાથી ફરીથી હોંગકોંગમાં વિરોધ પ્રદર્શન ચાલુ. વિશાળ રેલી કાઢી વિરોધ નોંધાવવાની જાહેરાત કરવામાં આવી. વર્લ્ડ કપમાં આજે શ્રીલંકા અને ઇંગ્લેન્ડ વચ્ચે ખેલાશે જંગ. હાલ ટુર્નામેન્ટમાં 6 ક્રમે રહેલી શ્રીલંકન ટીમને સેમીફાઇનલમાં પ્રવેશ માટે બાકીના 4 મુકાબલામાં જીત મેળવવી જરૂરી. ટીમ ઇન્ડિયાના ફાસ્ટ બોલર ભુવનેશ્વર કુમાર બાદ હવે ઓલરાઉન્ડર વિજય શંકર પણ ઇજાગ્રસ્ત. બુધવારે થયેલી પ્રેક્ટિસ મેચમાં શંકરને અંગૂઠા પર વાગ્યો બોલ. શનિવારે અફઘાનિસ્તાન સામે રમાનારી મેચમાં વિજય શંકરના રમવાના બાબતે સસ્પેન્સ. ઓસ્ટ્રેલિયાના ઓપનર ડેવિડ વોર્નરની આકર્ષક સદીની મદદથી ઓસ્ટ્રેલિયા બાંગ્લાદેશને 48 રને હરાવ્યું. વર્ષ 2019ના વર્લ્ડ કપમાં 2 સદી નોંધાવનાર વોર્નર બન્યો 4th ખેલાડી. વોર્નર અત્યાર સુધીમાં વર્લ્ડ કપમાં બનાવ્યા 447 રન. અફઘાનિસ્તાન સામે મેચ પહેલા ભારતીય ક્રિકેટરો જોવા મળ્યા નવી હેરસ્ટાઇલમાં. ભારતીય ક્રિકેટ બોર્ડે ટીમના કેપ્ટન વિરાટ કોહલી, મહેન્દ્રસિંહ ધોની અને હાર્દિક પંડ્યાનો એક ફોટો ટ્વિટર પર શેર કરી લખ્યું, કોની હેરસ્ટાઇલ છે વધુ કુલ. ભારત પાકિસ્તાનની મેચ બાદ ફોલરના નિશાને આવેલી સોનિયાની મદદે આવ્યા પાકિસ્તાનનો ભૂતપૂર્વ પેસ બોલર શોએબ અખ્તર. શોએબે કહ્યું, સાનિયા કમનસીબી છે અને એટલે જ દર વખતે ક્રિકેટ મેચ બાદ તે ટીકાકારોનો બને છે શિકાર. અભિનેતા શાહિદ અને અભિનેત્રી કિયારા અડવાણી સ્ટારર ફિલ્મ કબીર સિંહ થઈ રિલીઝ. ક્રિટિક્સે કહ્યું, પ્રેમ અને બરબુદીની હિટ કહાની છે કબીર સિંહ. તો ફિલ્મ રસિકોએ શાહિદના અભિનયના કર્યા વખાણ. ફિલ્મ ગુલાબો સિતાબોમાં હટકી નજરે આવશે બિગ બી અમિતાભ બચ્ચન. સુજિત સરકારની આગામી ફિલ્મ ગુલાબો સિતાબોમાં એક મુસ્લિમ વૃદ્ધના પાત્રમાં જોવા મળશે. પાત્રમાં તેમને નાક પ્રોથેટિક મેકઅપથી જાડુ કરાયું છે. તેમના પાત્રમાં તે વારંવાર ખોટું બોલનારા વ્યક્તિ બતાવાયા છે. એવેન્જર એન્ડ ગેમ ફિલ્મ ડિલીટેડ સીન્સ જ્યાં કેટલીક સરપ્રાઇઝ સાથે ફરી રિલીઝ કરાશે. ફિલ્મ મેકર્સ ફિલ્મને નવા ફૂટેજ સાથે નિર્ણય કર્યો છે. માર્વેલ સ્ટુડિયોના પ્રેસિડેન્ટ કેવિને કહ્યું, ફિલ્મનું નવું વર્ઝન ઘણા બધા સરપ્રાઇઝ અને પોસ્ટ ક્રેડિટ સીન સાથે રિલીઝ કરવામાં આવશે. કુણાલ ખેમુ અને મિર્ઝાપુર ફર્મ રસિકા દુગલ સ્ટારર લુટકેસ ફિલ્મનો પ્રોમો થયો રિલીઝ. ફિલ્મના પ્રોમોમાં લાલ કલરની સુટકેસ દેખાઈ રહી છે, જેમાં કુણાલ ખેમુનું વોઇસ ઓવર છે. એ કોમેડી ફિલ્મ હશે જે 11 ઓક્ટોબરે થશે રિલીઝ. હૃતિકની બહેન સુનેનાને લઈને કંગનાની બહેન રંગોલીએ ચિંતા વ્યક્ત કરી. રંગોલીએ કહ્યું, સુનેનાનો ફોન બંધ આવે છે, ભગવાન જાણે તેની સાથે શું થઈ રહ્યું છે. સુનેનાને હાલમાં જ એક ઇન્ટરવ્યુમાં કહ્યું કે કંગના અને રંગોલીને તે મળશે. સલમાન ખાન અને આલિયા ભટ્ટ ઓગસ્ટ મહિનામાં ફ્લોરિડામાં ઇન્શાઅલ્લાહ ફિલ્મનું શરૂ કરશે શૂટિંગ. ઘણા વર્ષો બાદ ડાયરેક્ટર સંજય લીલા ભણસાલી અને સલમાન ખાન સાથે કામ કરશે. તો આલિયા ભટ્ટ અને સલમાન ખાન પહેલીવાર ઓન સ્ક્રીન સાથે કામ કરશે.